હેલો ફ્રેન્ડ્સ, ખાંડવી તો તમે ઘણીવાર ખાધી હશે, પણ શું તમે ક્યારે આયનથી ભરપૂર અને એકદમ સોફ્ટ પાલક ખાંડવી ટ્રાય કરી છે? હેલ્ધી હોવાની સાથે આ એટલી ટેસ્ટી પણ છે. જુઓ કેટલી સોફ્ટ અને પરફેક્ટ લેયરવાળી બની છે આ ગ્રીન ખાંડવી. આજે આપણે બનાવીશું ગુજરાતનો ફેવરેટ નાસ્તો એક નવા ટ્વિસ્ટ સાથે, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય. ઘણા લોકોને ખાંડવી બનાવવી અઘરી લાગે છે, પણ હું તમારી સાથે શેર કરીશ પાલક ખાંડવી બનાવવાની સૌથી સરળ રીત અને એવી ટિપ્સ જેનાથી ખાંડવી ક્યારેય નહીં બગડે, રૂ જેવી પોચી અને સ્વાદમાં લાજવાબ. તો ચાલો બનાવીએ. અહીં મેં 1 કપ બેસનનો લોટ લીધો છે, જેને સારી રીતે ચાળી લઈએ જેથી ગઠ્ઠા ન રહે, અને 1 કપ પાલક લીધી છે, જેને સારી રીતે ધોઈ અને સમારી લીધેલી છે. 2 લીલા મરચાં, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, અડધો કપ દહીં ઉમેરી અને સ્મૂધ પેસ્ટ બનાવી લઈશું. અને માપ એ રીતે લેશું, 1 કપ લોટની સામે આપણે 3 કપ લિક્વિડ ઉમેરવાનું છે, એટલે 1 કપ આપણે પાલકની પેસ્ટ ઉમેરી છે અને 2 કપ પાણી. આ પરફેક્ટ માપ છે. મિક્સચરને સ્ટ્રેનરની મદદથી આ રીતે ગાળી લેશું અને મિક્સચરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કોઈ પણ લમ્પ રહે નહીં, અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. હવે આ મિક્સચરને મીડિયમ ફ્લેમ પર સતત હલાવવાનું છે અને ધ્યાન રાખવાનું છે કે નીચે ચોંટે નહીં અને બળે નહીં. આપણે આ સ્ટેજ ઉપર 1/4 ટીસ્પૂન હળદર અને હિંગ ઉમેરશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અને જો હળદર અને હિંગ મિશ્રણમાં પહેલાં જ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય. આ બેટરને તૈયાર થતાં લગભગ 15થી 20 મિનિટ જેટલો સમય લાગશે. હજી અહીંયા આ રીતે પટ્ટી પડે છે, એટલે આપણે હજી મિશ્રણને થોડું ઘટ્ટ કરવાની જરૂર છે. અને જો મિશ્રણ પેન છોડી દે અને આ રીતે ઝડપથી નીચે ન પડે ત્યારે આ મિશ્રણ છે તૈયાર છે. ઘટ્ટ થઈ જશે તો ખાંડવી પાછળથી ફાટી જશે, એટલે ધ્યાન રાખવું. મિશ્રણના નાના નાના પોર્શન લઈ અને આ રીતે આપણે પ્લેટફોર્મ પર સ્પ્રેડરની મદદથી સ્પ્રેડ કરશું. અને ધ્યાન રાખશું કે લેયર છે એકદમ પતલું થવું જોઈએ, તો ખાંડવી આપણી સારી રીતે રોલ થશે. અને થાળીની પાછળના ભાગમાં પણ આપણે ખાંડવીને ફેલાવી શકીએ. અને જો સ્પ્રેડર ન હોય તો તાવીથાની મદદથી પણ આપણે ખાંડવીને સ્પ્રેડ કરી શકીએ. થાળીના પાછળના ભાગમાં પણ આપણે થોડીક ખાંડવીને આ રીતે સ્પ્રેડ કરી દઈશું. ખાંડવી સ્પ્રેડ થઈ જાય પછી 5થી 10 મિનિટ આપણે એને ઠંડુ થવા દેવાનું છે. અને પછી એક નાઈફની મદદથી આ રીતે ઊભા ઊભા કટ લગાવી લઈશું અને ધીરેથી ખાંડવી ફાટે નહીં એ રીતે આપણે રોલ વાળવાની શરૂઆત કરીશું. અહીં ધ્યાન રહે કે મિશ્રણ છે એ સ્પ્રેડ કરતી વખતે ઠંડુ ન થઈ જાય. જો ઠંડુ હશે તો ઝડપથી સ્પ્રેડ નહીં થઈ શકે અને પતલું લેયર નહીં બની શકે. હવે આ રીતે આપણે રોલ વાળી લઈશું અને જેટલો જાડાઈનો રોલ જોઈતો હોય એ પ્રમાણે આપણે ખાંડવીને વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું, એટલે આપણી પરફેક્ટ ખાંડવીનો રોલ છે એ તૈયાર થઈ ગયો છે. જુઓ કેટલો પતલો અને સરસ ખાંડવીનો રોલ તૈયાર થયો છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે આપણે મિક્સચરના નાના નાના રોલ તૈયાર કરી લેવાના છે અને પછી આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ એમાં રાઈ, હિંગ, મીઠો લીમડો, ઝીણા સમારેલા લીલા મરચાં અને તલ ઉમેરશું. અને થોડી વાર પછી સંતળાઈ જાય પછી આપણે આ મિક્સચરને આપણા રોલ ઉપર ફેલાવી દઈશું. અને ઉપરથી નાળિયેરની છીણ છે એ પણ નાખી શકાય, એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણી ગ્રીન પાલક ખાંડવી. રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બનાવશો તો ચોક્કસ પરફેક્ટ જ બનશે. રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.